હેલો ફ્રેન્ડ્સ, મારું કિચનમાં આપનું સ્વાગત છે। આજે હું તમારી સમક્ષ લાવી છું ડોરેમોનની ડોરા કેક। આ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે ને બાળકોને તો ખૂબ જ પ્રિય હોય છે। તો ચાલો આજે આપણે બનાવીએ ડોરા કેક। ડોરા કેક બનાવવા માટેની સામગ્રી: મેંદો, દળેલી ખાંડ, મિલ્ક પાવડર, બેકિંગ સોડા, બેકિંગ પાવડર, દૂધ, વેનીલા એસેન્સ અને તેલ। સૌ પ્રથમ આપણે એક બાઉલ મેંદો લેશું। તેની અંદર આપણે નાખશું અડધું બાઉલ દળેલી ખાંડ, 2 ચમચી જેટલો મિલ્ક પાવડર, 1 ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી બેકિંગ સોડા, 3 થી 4 ચમચી તેલ, 1 ચમચી વેનીલા એસેન્સ। હવે દૂધને જરૂર મુજબ એડ કરતા જાશું અને બેટર તૈયાર કરી લેશું। હવે ગેસને સ્લો ફ્લેમ પર રાખીને નોનસ્ટિક પેનમાં થોડું તેલ નાખી પેપર નેપકિનથી આ રીતે સ્પ્રેડ કરી દેશું। પછી તેમાં તૈયાર કરેલ બેટર આ રીતે નાખશું। તેને આપણે સ્પ્રેડ કરવાનું નથી, તેને 2 મિનિટ ઢાંકીને કૂક થવા દેશું। ખાસ ધ્યાન રાખવું, ગેસને સ્લો ફ્લેમ પર જ રાખવાનો છે। 2 મિનિટ પછી હવે આપણે તેને બીજી બાજુ કૂક થવા દેશું। આવી રીતે આપણે બધી પેનકેક રેડી કરી લેશું। હવે જુઓ, આપણી બધી પેનકેક રેડી થઈ ચૂકી છે। તેને આપણે ચોકલેટ સિરપ વડે આ રીતે 2 પેનકેક વચ્ચે સ્પ્રેડ કરી લેશું। તમે મધ અથવા જામ પણ સ્પ્રેડ કરી શકો છો। લો, તૈયાર છે આપણી ડોરેમોનની ડોરા કેક। અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને ક્લિક કરો, જેથી મારી નવી રેસીપી આપને મળતી રહે। જો વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં।